केंद्रीय विदेश राज्य प्रधान जनरल वीके सिंह शनिवार वडोदरा मेहमान बनया था। वडोदरा खाते योजायेल राष्ट्रीय सुरक्षा अंगेना सेमिनार में भाग लेवा वीके सिंह देश की सुरक्षा और तेनी सामेना पड़कारों मुद्दे संबोधन कर्युं। पत्रकारों साथे नी वातचीत दरमियान जनरल वीके सिंह कांग्रेस पर धारदार प्रहारों कर्या हता। तरफ राज्य में वरसादी माहौल छे, नदी नाळा अने डेम में नवा नीरनी आवक थई रही छे। राज्यनी जीवादोरी समान नर्मदा डेमनी सपाटी में पण वधारो थई रह्यो छे। उपरवास में पड़ेला भारे वरसादने पगले नर्मदा डेमनी सपाटी वधी छे। हाल डेमनी सपाटी 111.28 मीटरे पहोंची गई छे। 7,346 क्यूसेक पाणीनी आवक छे, ज्यारे 4,142 क्यूसेक पाणीनी आवक छे जावक छे। प्रवासीओ हाल नर्मदा डेमनी मुलाकात लई रह्या छे। हिम्मतनगर नजीक हाथमती कोजवे में चार गायो तणाई गई। उपरवास में पड़ेला भारे वरसाद थी कोजवे में पानी की जबरदस्त आवक छे। कोजवे पास करता समय गायो पानी में तणाई गई थी। पानी नो प्रवाह एटलो बधो हतो के गाय ने कोई ज न बचावी शक्यु। साबरकांठा जिला में पण सार्वत्रिक वरसाद थयो छे। जिल्लामांथी पसार थती नानी मोटी नदियों में नवा नीर आव्या छे। प्रांतिज पासे नी साबरमती नदी बे कांठे वहेती थई छे। वलसाडना लावरी नदीना कोजवे में एक युवक तणायो होवानो वीडियो वायरल थयो छे। लोकोना मते लावरी नदी बे कांठे वही रही हती। ते समय युवके पुल परथी बाइक पसार करी हती। पाणीना धसमसता प्रवाहमां युवक बाइक साथे तणायो हतो। लोकोए तेने बचावानो प्रयास पण कर्यो, परंतु पाणी वधु होवाथी युवक पाणीमां गरकाव थई गयो। बे दिवस पहेला युवक घरेथी खातर लेवा माटे निकळ्यो हतो, ते समये तेनी साथे आ दुर्घटना सर्जाई। પોરબંદરના દરિયામાં કરંટ હોવાથી ત્રણ નાની હોડીઓ ડૂબી જવાની ઘટના સામે આવી છે। પોરબંદરનો દરિયો રફ હોવાથી આ ઘટના બની હોવાનું માનવામાં આવી રહ્યું છે। હોડીઓમાં સવાર તમામ માછીમારોનો સુરક્ષિત બચાવ થયો છે। તો બાયડના વાસણી નવા ઉટરડા પાસે નદીમાં ઘોડાપુર આવતા કોઝવે પર પાણી ફરી વળ્યા હતા। માજુમ નદીમાં પૂર આવતા વાહન વ્યવહારને અસર થઈ હતી। પંચમહાલમાં છેલ્લા બે દિવસમાં પડેલા ભારે વરસાદને પગલે જિલ્લાના નદી નાળા અને ચેકડેમ છલકાયા છે। ઉપરવાસમાં વરસાદને લઈને અત્યાર સુધી નહિવત પાણી ધરાવતી કરાડ નદીમાં પણ નવા નીરની આવક થઈ છે। નદીમાં પાણીની આવક થતા કરાડ નદી હાલ બે કાંઠે વહી રહી છે, જેના કારણે કાંઠા વિસ્તારના રહીશો તથા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે। ઉનાના દેલવાડા સીમર રોડ પર બ્રિજ પર પાણી ફરી વળ્યા છે। મછુન્દ્રી નદીનું પાણી બ્રિજ પર ફરી વળ્યું છે અને ઘૂંટણસમા પાણી વહી રહ્યા છે। સુરતના માંગરોળ તાલુકાના શાહ ગામ નજીક ભૂખી ખાડીનો ચેકડેમ તૂટ્યો છે। છેલ્લા 24 કલાકથી સતત ધોધમાર વરસાદ વરસતા ચેકડેમ તૂટી ગયો છે। ભૂખી ખાડીમાં પાણીનો પ્રવાહ વધતા આ ચેકડેમ તૂટી તેનું પાણી કીમ નદીમાં વહી રહ્યું છે। તો હાલમાં સંગ્રહ કરેલું પાણી વહી જતા ખેડૂતોને શિયાળુ અને ઉનાળુ ખેતી માટે પાણીની ચિંતા સતાવી રહી છે। મુખ્યત્વે વિસ્તારના ખેડૂતો વરસાદ પર આધારિત હોવાથી ચિંતાનો વિષય બન્યું છે। સુરત જિલ્લામાં પડેલા સાર્વત્રિક વરસાદને પગલે મહુવાના માછીસાદરા ગામનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો, જેના લીધે માછીસાદરા અને મહુવારિયા ગામનો સંપર્ક કપાઈ ગયો છે, જેના લીધે લોકોએ 10 કિલોમીટરનું અંતર કાપીને માછીસાદરા ગામે જવું પડે છે। સુરત શહેર અને જિલ્લામાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે, જ્યારે જિલ્લામાં પલસાણા, બારડોલી, ચોર્યાસી અને માંગરોળમાં ભારે વરસાદ નોંધાયો, જ્યારે સુરત શહેરમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે, જેના પગલે શહેર સહિત જિલ્લામાં જનજીવનને પણ માઠી અસર પહોંચી છે। શહેરના રસ્તાઓ પર ગાબડા પણ પડી ગયા છે અને સાથે જ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે। છેલ્લા ઘણા દિવસોથી એક ધારા વરસાદને કારણે લોકોના ઘરમાં પણ ભેજ આવી ગયો છે।
तो अमुक मकानों की छत पर वरसादी पानी पण टपकी रहा है। शनिवारे अमदावाद शहर पर मेघराजा मेहरबान थया त्यारे एसजी हाईवे विस्तार में वरसाद मन मूकीने वरस्यो। मेघराजाए बपोर बाद जोरदार जमावट करता ठेर ठेर पानी भराई गया हता। तो आ तरफ साबरकांठा जिला में पण सार्वत्रिक वरसाद थयो छे। जिलामांथी पसार थती नानी मोटी नदीओ में नवा नीर आव्या छे। प्रांतिज पासे नी साबरमती नदी बे कांठे वहेती थई। वलसाड शहर में पण गत वहली सवार थी मेघराजाए धमाकेदार बेटिंग करी हती। सवार थी सांज सुधी में वलसाडना 3.5 इंच वरसाद खाबकता नीचाणवाड़ा अनेक विस्तारों में रस्ताओ पर पानी भराया। तो भारे वरसाद ने कारण वलसाडना रेलवे घरनाळाओ में पानी भराई गया, जेने कारण ट्राफिक समस्या सर्जाई हती। सतत 15 दिवस थी वरसी रहेला वरसाद ने कारण जनजीवन प्रभावित थयु छे। तो वलसाड शहर में वरसेला भारे वरसाद ने कारण राहदारीओ अने वाहन चालकोए भारे मुश्किलीनो सामनो करवो पड्यो। ग्रीन पार्क सोसायटी बंदर रोड छिफाडाना लोकोमां पाणी भराता लोकोए भारे मुश्किली वेठवी पड़ी। मुख्यप्रधान विजय रूपाणीए कह्युं के भारे वरसाद ने कारण राज्यमां केटलाक विस्तारोमां परिस्थिति वणसी हती, जो के तंत्र अने एनडीआरएफनी टीमे समय सूचकता दाखवीने प्रशंसनीय कामगीरी करी छे। आ वर्षे थयेल वरसादथी खेडूतोनुं उत्पादन पण वधशे। राजकोटमां संघना सर कार्यवाह भैयाजी जोशी अने मुख्यप्रधान विजय रूपाणीनी हाजरीमां अरविंदभाई मणियार पर एक पुस्तक प्रकाशित करवामां आव्युं हतुं। आ प्रसंगे सीएम रूपाणीए वरसादनी स्थिति अंगे निवेदन आप्युं। भरूचना वोरवाड विस्तार में 3 माळનું जर्जरित मकान धराशायी થતા દોડધામ મચી ગઈ। भरूच में वरसादी माहौल वच्चे जूना અને जर्जरित મકાનો धराशायी થવાનો સિલસિલો યથાવત રહ્યો છે। भरूचना वोरवाड विस्तार में जमाती ट्रस्टનું 100 વર્ષ જૂનું 3 માળનું મકાન એકાએક धराशायी થઈ ગયું। બનાવની જાણ થતા જ પોલીસ અને ફાયર ફાઈટરોનો કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો અને સમગ્ર વિસ્તારને કોર્ડન કરી કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરી હતી। જો કે સદનસીબે આ બનાવમાં કોઈ જ જાનહાની થઈ નથી। સૌરાષ્ટ્રના ગીર સોમનાથ જાફરાબાદ મહુવા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે જનજીવન પર થયેલી અસરની જાણકારી મેળવવા અને અસરગ્રસ્તોની મુલાકાતે ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણી મહુવા પહોંચ્યા હતા, જ્યાં સર્કિટ હાઉસ ખાતે કાર્યકરો સાથે બેઠક યોજી તાલુકામાં થયેલ તારાજીની વિગતો મેળવી હતી। ત્યારબાદ મહુવાના ઓથા ગામે પહોંચીને અસરગ્રસ્તોને રાશન કીટ પણ અર્પણ કરી હતી। અરવલ્લી જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં 1 ઇંચથી 4.5 ઇંચ જેટલો સાર્વત્રિક વરસાદ વરસતા જનજીવન પ્રભાવિત થયું છે। જિલ્લાના નદી નાળા છલકાયા તો રસ્તાઓ પર પણ પાણી ફરી વળ્યા। જિલ્લાના મોડાસા નજીક આવેલા મોટી ઇસરોલથી માધુપુર જવાના રસ્તામાં બનાવાયેલા કોઝવે તેમજ ધનસુરા તાલુકાના જસવંતપુરા પાસેના કોઝવે ઉપર થઈને પાણીનો પ્રવાહ વહેતો થતા આસપાસના ગામના લોકોને વાહન વ્યવહારમાં મુશ્કેલી પડી હતી। તો સરકાર દ્વારા આ તૂટી ગયેલા કોઝવેને સત્વરે રિપેરિંગ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે। છેલ્લા 24 કલાકમાં અરવલ્લીમાં ધોધમાર વરસાદ ખાબકતા ખેતરો પણ જળબંબાકાર બન્યા છે। ખેડૂતોના જુવાર બાજરી સહિતના ઊભા પાકનો નાશ થયો છે, જ્યારે વધુ પડતા પાણીને કારણે અન્ય પાકોને પણ નુકસાન થયું છે। છેલ્લા કેટલાય સમયથી વરસાદની રાહ જોઈને બેઠેલા જગતના તાત માટે વરસાદ આફત બનીને આવતા ખેડૂતોને લાખોનું નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી છે। મેટ્રો રેલના ચીફ જનરલ મેનેજર અમિત ગુપ્તાએ અમદાવાદની મુલાકાત લીધી। જે જગ્યા પર કામ ચાલી રહ્યું હતું તે જગ્યાઓની તેમણે મુલાકાત લીધી। સાથે જ તેમણે કહ્યું કે રસ્તાઓ પર મેટ્રોનું કામ ચાલી રહ્યું છે, તે રસ્તાઓ પર સુરક્ષિત રાખવા માટે પગલાં લેવામાં આવશે અને ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે એએમસી સાથે પણ સંકલન કરવામાં આવી રહ્યું છે। જીવરાજ પાર્કમાં પડેલા ભુવાની મેટ્રોના પિલર પર કોઈ જ અસર થઈ નથી અને આ વર્ષના અંત સુધીમાં મેટ્રોનું કામ પૂર્ણ થઈ જશે।
ચોમાસાની શરૂઆતમાં જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પ્રી મોન્સૂન એક્શન પ્લાન તૈયાર કર્યો હતો, જોકે અમદાવાદમાં સામાન્ય વરસાદમાં જ આ પ્લાન ધોવાઈ ગયો છે અને એએમસીની પોલ છતી થઈ ગઈ છે. હાલ તો અમદાવાદમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જીવરાજ પાર્ક સહિત અન્ય વિસ્તારમાં મોટા ભૂવા પડ્યા છે, જેના લીધે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ચોમાસાની પહેલા એએમસીની પ્રી મોન્સૂન એક્શન પ્લાન સમીક્ષા બેઠક મળી હતી, જેમાં મેનહોલની 3 રાઉન્ડમાં સફાઈ કરવાનું, શહેરમાં 130 જંકશન પર 1450 સીસીટીવી કેમેરા મૂકવા, આ ઉપરાંત પારડી સ્થિત મુખ્ય કંટ્રોલ રૂમ પર કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ શરૂ કરાશે અને સમગ્ર શહેરમાં પણ 20 કંટ્રોલ રૂમ કાર્યરત કરવાનું નક્કી થયું હતું. વરસાદી પાણીના નિકાલ માટે નદીમાં 41 આઉટલેટ બનાવવાના, વરસાદના પાણીનો નિકાલ ખારીગઢ કેનાલમાં કરવો, ઇન્ટરલિંક થકી શહેરના 96 તળાવ વરસાદના પાણીથી ભરવાનું આયોજન હતું. આ ઉપરાંત ચાલુ વર્ષે એએમસીએ વરસાદના પાણીના નિકાલ માટે 60 કિલોમીટરની સ્ટ્રોંગ વોટર લાઇન નાખી છે અને યુદ્ધના ધોરણે ગટર લાઇનનું ડિસિલ્ટિંગ હાથ ધરાયું. વરસાદના પાણીની લાઇન નાખવામાં આવી છે, જેની લંબાઈ 930 કિલોમીટર છે. શહેરમાં 386 જેટલા ભયજનક મકાનને નોટિસ પણ આપવામાં આવી છે અને જે વિસ્તારોમાં પાણી ભરાઈ જાય છે ત્યાં 2500 કેચપીટ પણ બનાવવામાં આવી હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. જાત મહેનત જિંદાબાદ, આ ઉક્તિને વાંકાનેરના 5 ગામના લોકોએ ખરા અર્થમાં સાકાર કરી બતાવી છે. 5 ગામે મચ્છુ નદીના પાણીમાં અવરોધ બનતા લોકોએ સ્વખર્ચે એક પુલનું નિર્માણ કરી દીધું. દિવસ રાતની મહેનત બાદ પુલ તૈયાર થઈ ગયો છે, જેને આગામી 24 તારીખે કલેક્ટરના હસ્તે લોક ઉપયોગ માટે ખુલ્લો મુકાશે. કેન્દ્ર સરકાર દેશભરમાં સ્વચ્છતા અભિયાન ચલાવે છે, જોકે ભરૂચ શહેરના વહીવટીતંત્રને આ સ્વચ્છતા અભિયાનની સાથે કદાચ કંઈ જ લેવા દેવા નથી. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલી વિવિધ સોસાયટીઓમાં ગંદકીના થરના લીધે લોકોની હાલત બદથી પણ બદતર થઈ ગઈ છે. આ સોસાયટીઓમાં પ્રવેશતા જ કાદવ, કીચડ અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે, જેના લીધે આ સોસાયટીના રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. સ્થાનિક રહીશોની માંગ છે કે ટૂંક સમયમાં જ આ પ્રશ્નનો ઉકેલ લાવો, નહીંતર ઉગ્ર આંદોલન કરવામાં આવશે. બીજી તરફ ભરૂચના નગરસેવકનું કહેવું છે કે આ સમસ્યાના નિરાકરણ માટે કાર્યવાહી ચાલી રહી છે. હાઈકોર્ટની ફટકાર બાદ અમદાવાદ પોલીસ જાણે કે ટ્રાફિક નિયમન માટે જાગૃત થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. શહેરના પ્રગતિનગર 4 રસ્તા પાસે બનેલા એક બનાવ આ વાતની સાક્ષી પૂરી છે. ઘટના કંઈક એવી છે કે પ્રગતિનગર 4 રસ્તા પાસે એક કાર ચાલકે ટ્રાફિક સિગ્નલનો ભંગ કર્યો. આ સમયે ત્યાં હાજર રહેલા ટ્રાફિકના એસીપીએ કાર ચાલકનો ઉધડો લઈ લીધો. સુરતના આજવા લાઇન્સ વિસ્તારમાં આવેલી નવી કોર્ટ બિલ્ડિંગના 9મા માળેથી એક યુવતીએ મોતની છલાંગ લગાવી અને આપઘાત કરી લીધો. યુવતીને સાસરિયા પર કરેલા ઘરેલુ હિંસાના કેસમાં કોઈ જ સહાય ન મળતા આખરે યુવતીએ કોર્ટ પરિસરમાં જ મોતને વહાલું કર્યું. ઘટનાની જાણ થતા જ પોલીસ દોડી આવી અને વધુ તપાસ હાથ ધરી. વલસાડ રેલવે સ્ટેશન પાસે શનિવારે એક સીએનજી કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા નાસભાગ મચી ગઈ હતી. કારના સિલિન્ડરમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ લેતા આખી કાર અગનજ્વાળાઓમાં લપેટાઈ ગઈ. સદનસીબે કારમાં સવાર તમામ લોકોનો બચાવ થયો છે. બનાવની જાણ થતા જ ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. ગુજરાત સહિત સમગ્ર દેશમાં ટ્રાફિકની સમસ્યા ખૂબ જ ગંભીર થઈ રહી છે, ત્યારે અમદાવાદ શહેરમાં રાતોરાત ટ્રાફિક વ્યવસ્થાની કાયાપલટ થઈ ગઈ છે. શહેરના મોલ, બસ સ્ટેન્ડ અને કોમ્પ્લેક્સની પાસે કરાતા આડેધડ પાર્કિંગ હવે ખાલીખમ દેખાય છે. એક સમયે પાર્કિંગના કારણે ટ્રાફિકમાં દેખાતું આ શહેર એકાએક જાણે કે રફતાર પકડી લીધી હોય તેવું દેખાઈ રહ્યું છે. તો તેની પાછળ અસલી હીરો છે અમદાવાદ શહેરના પોલીસ કમિશનર એકે સિંહ. જી હા, હાઈકોર્ટની ફટકાર બાદ શહેર પોલીસ કમિશનરે માનો કે કસમ ખાધી છે કે શહેરમાં ટ્રાફિક સમસ્યા દૂર કરીને અમદાવાદને એક ટ્રાફિક મુક્ત શહેર બનાવીને જ રહેશે. અમદાવાદમાં 23 જુલાઈએ સફાઈ કામદાર હડતાળ પર ઉતરશે. એએમસીના 12,000 સફાઈ કર્મચારીઓ પોતાની પડતર માંગોને લઈને હડતાળ પર ઉતરવાની ચીમકી આપી છે. સાથે જ સફાઈ કામદારો એએમસીનો ઘેરાવ કરીને વિરોધ પ્રદર્શનો કરશે. કમિશનર અને સત્તાધીશો માંગણી નહીં સ્વીકાર કરે તો અચોક્કસ મુદત માટે હડતાળ યોજવાની સફાઈ કામદારોએ ચીમકી ઉચ્ચારી છે.
एक कहेवत छे के हसवामांथी खसवू थयुं कंईक आवुं ज थयुं पोरबंदर ना रातड़ी गामे ज्यां बे व्यक्तिओ वच्चेनी मश्करीए उग्र स्वरूप लई लीधुं अने एक व्यक्तिए बीजा पर पाइप वडे हुमलो करी दीधो। बंने वच्चे पहेला मश्करी थई पछी आज मश्करीमांथी आ बंने व्यक्तिओ बाखड़ी पड्या अने एक शख्से बीजा पर पाइप वडे हुमलो करी दीधो। हुमला बाद अंदाजे अर्धो कलाक पछी हुमलानो भोग बननार व्यक्ति भानमां आव्यो। ज्यारे आ हुमलो थयो त्यारे ત્યાં હાજર રહેલા એક વ્યક્તિએ પોતાના મોબાઈલના કેમેરામાં સમગ્ર ઘટનાને કેદ કરી હતી। બનાસકાંઠાના સુઈ ગામના બેણપ માઇનોર કેનાલમાં ગાબડા પડ્યા છે। સેડવ ગામની સીમમાં ત્રણ જગ્યાએ 20 ફૂટથી પણ ઊંડા ગાબડા પડ્યા છે। કેનાલમાં ગાબડું પડતા કેનાલનું પાણી ખેતરોમાં ફરી વળ્યું છે। વારંવાર આ રીતે ગાબડા પડવાથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો। ખેડૂતોનો આક્ષેપ છે કે હલકી ગુણવત્તાની કામગીરીથી ગાબડા પડી રહ્યા છે। જૂનાગઢમાં મેઘરાજાની તોફાની બેટિંગ થતા ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળ્યા છે। ત્યારે માળિયા તાલુકાના ખંભાળિયા ગામમાં ખેડૂતોની જમીનમાં ઝીંગા ઉછેર કેન્દ્રના કેમિકલવાળા પાણી ફરી વળતા પાક સંપૂર્ણપણે નાશ થયો છે અને આગામી 5 વર્ષ સુધી ખેતી ન થઈ શકે તેવી પરિસ્થિતિ ઉભી થઈ છે, જેથી ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો અને તમામ ખેડૂતો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ઝીંગા ફાર્મ બંધ કરવાની માંગણી કરી હતી। ખેડૂતોની આ માંગ 30 દિવસમાં નહીં ઉકેલાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે। વાપીમાં પર્યાવરણ ચેતના યાત્રાની શરૂઆત થઈ છે। વાપીની સામાજિક સંસ્થા આશાપુરા માનવ કલ્યાણ ટ્રસ્ટ દ્વારા શરૂ થયેલી આ યાત્રા વાપીથી રાજસ્થાન સુધી જશે। યાત્રાના માધ્યમથી લોકોને પર્યાવરણ અંગે જાગૃતિના સંદેશો આપવામાં આવશે અને રાજસ્થાનના રાજસમંદ જિલ્લામાં 1000 એકર બંજર જમીનને હરિયાળી બનાવવા માટે આ સંસ્થા દ્વારા 1000 ફળાઉ વૃક્ષો પણ રોપવામાં આવશે। આ યાત્રાની શરૂઆત વાપીમાં રાજ્યના વન અને આદિજાતિ પ્રધાન રમણ પાટકરે કરાવી હતી। આ પ્રસંગે વાપીના અનેક સામાજિક અને અગ્રણી ઉપસ્થિતો ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા। ટ્રાન્સપોર્ટ વ્યવસાયના પડતર પ્રશ્નોનો ઉકેલ ન આવતા શુક્રવારથી ટ્રાન્સપોર્ટર્સ દેશવ્યાપી હડતાળ પર ઉતર્યા છે, ત્યારે મોરબીના ટ્રાન્સપોર્ટર્સ પણ હડતાળમાં જોડાયા, જેને પગલે 3000થી વધુ ટ્રકોની ગતિ થંભી ગઈ છે। ઓરી અને રૂબેલાની અસર હેઠળ વધુ 5 વિદ્યાર્થીઓની તબિયત લથડી છે। બનાસકાંઠાના થરાદના તળાવ પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને રસી આપ્યા બાદ તમામની તબિયત લથડી હતી। રાજદ્રોહના કેસમાં હાર્દિક પટેલે હાઈકોર્ટમાં હાજરી આપી, તેની સાથે ચિરાગ પટેલ અને દિનેશ બાંભણિયા પણ હાજર રહ્યા હતા। સરકારી વકીલે રજૂઆત કરી હતી કે આરોપીઓ મુદતે હાજર રહેતા નથી અને પરિણામે ચાર્જ ફ્રેમ થઈ શકતો નથી, જેથી તેમની સામે બિનજામીન પાત્ર વોરંટ ઇસ્યુ કરવામાં આવે તેવી માંગ કરી। જૂનાગઢમાં નવાબી સમયની બહાઉદ્દીન કોલેજનું લોકાર્પણ કરવામાં આવ્યું। કથાકાર મોરારી બાપુના હસ્તે કોલેજનું લોકાર્પણ કરાયું, જેમાં રાજ્યના શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા। એક તરફ રાજ્યમાં વરસાદી વાતાવરણ છવાયું છે તો બીજી તરફ અમદાવાદમાં વરસાદી વાતાવરણની વચ્ચે રોયલ રેમ્પવોક યોજાઈ ગયો। રાજા રજવાડાના સમયમાં પહેરાતા જેમ્સ સ્ટોન પર બનાવાતી જ્વેલરીના કોન્સેપ્ટ અમદાવાદના સ્પોર્ટ્સ ક્લબ ખાતે રેમ્પ શોનું આયોજન કરાયું। આ સાથે જ ગુજરાત સુપરફાસ્ટમાં અત્યારે બસ આટલું જ, રજા આપશો, નમસ્કાર।